ભાવનગર સિંચાઈ વર્તુળ હસ્તકના ડેમના સ્ત્રાવ વિસ્તારમાં છેલ્લા 5-6 દિવસથી પડી રહેલા વરસાદના પગલે ડેમમાં પાણીની આવક થઈ છે। ભાવનગર વર્તુળનો કાળુભા ડેમ ઓવરફ્લો થતા ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો હતો। ભાવનગર શહેર અને જિલ્લામાં છેલ્લા 6 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે। સ્ત્રાવ વિસ્તારમાં પણ વરસાદના પગલે જળાશયોમાં પાણીની સતત આવક થઈ રહી છે। ભાવનગર સિંચાઈ વર્તુળ હસ્તકનો કાળુભા ડેમ આજે ઓવરફ્લો થતાં ડેમનો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે। કાળુભા ડેમનો દરવાજો ખોલવામાં આવતા ગઢડા, ઉમરાળા અને વલ્ભીપુર તાલુકાના અસરગ્રસ્ત ગામોને સાવચેત રહેવા ચેતવણી આપવામાં આવી છે। સતત વરસાદના પગલે ભાવનગર જિલ્લાના રંગોળા, શેત્રુંજી સહિતના જળાશયોમાં પાણીની વિપુલ આવક થઈ છે। શેત્રુંજી ડેમની સપાટી વધીને 33 ફૂટે પહોંચી છે। શેત્રુંજી ડેમ પણ ઓવરફ્લો થવાની તૈયારીમાં હોવાથી નીચાણવાળા ગામોને એલર્ટ રહેવા તંત્રએ અનુરોધ કર્યો છે।